સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું પૂના મિસલ। તો ચાલો બનાવીએ। તો પહેલાં મેં આ ફણગાવેલા મગ લીધા છે, તેને મેં બોઇલ કરી નાખ્યા છે અને આપણે હવે એક ડીશમાં તેને કાઢી લઈશું। તેના પછી આપણે આ ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું। તેના પછી ગળ્યું દહીં, તેના પછી સ્વાદ પ્રમાણે મીઠું। હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું। હવે આપણે એના પર ફરીથી દહીં રેડી દઈશું। તેના પછી સેવ નાખી દઈશું। તમે ચાહો તો કોઈ પણ પ્રકારની સેવ નાખી શકો છો। અને હવે છેલ્લા આપણે થોડું મરચું ભભરાવી દઈશું। હવે આપણું પૂના મિસલ થઈ ગયું છે તૈયાર। તમે એક વખત એને જરૂરથી બનાવજો। આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।